આગળ વાત કરીએ તો સોશિયલ મીડિયા પર યુવરાજસિંહ સામે રોષ જોવા મળી રહ્યો છે। ચૌધરી સમાજના યુવાનો અને આગેવાનો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે। યુવરાજસિંહ જાડેજાએ વનરક્ષક પરીક્ષા મુદ્દે સવાલ ઉઠાવ્યા હતા। યુવરાજસિંહે ટ્વીટમાં ચૌધરી સમાજને ટાર્ગેટ કર્યો હોવાનો આક્ષેપ લગાડવામાં આવ્યો। યુવરાજસિંહે એક સરખા મેરિટ ધરાવતા વિદ્યાર્થીઓના નામ દર્શાવતું ટ્વીટ કર્યું હતું, જેને લઈને આજ સમગ્ર મામલો સામે આવ્યો છે। યુવરાજસિંહે માત્ર ચૌધરી સમાજના વિદ્યાર્થીઓ પર कलर मार्क कर्यो होवानो आक्षेप लगाड़वामां आवी रह्यो छे। युवराजसिंह मात्र चौधरी समाज ने टार्गेट करता होवानो आक्षेप सामे आव्यो छे। अगाउ पण युवराजसिंह चौधरी समाज पर आक्षेप कर्या होवानो दावो छे। विरोध वधता युवराजसिंह चौधरी समाज की माफी मांगी छे। ફોનલાઇન પર સંવાદદાતા જયંતિ ચૌધરી જોડા ચૂક્યા છે। જયંતિ, જે પ્રકારે યુવરાજસિંહના ટ્વીટ બાદ મામલો ગરમાયો હતો અને અંતે યુવરાજસિંહે માફી માંગી છે, શું છે સમગ્ર મામલો? ચોક્કસથી કહી શકાય કે યુવરાજસિંહને જાણે કે કોઈક પક્ષ દ્વારા ચોક્કસ સમાજને ટાર્ગેટ કરવા માટેનું એલાન આપવામાં આવ્યું હોય તે રીતે યુવરાજસિંહ દ્વારા વારંવાર ચોથી સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે। અત્યારે યુવરાજસિંહ જાડેજાએ વનરક્ષકની પરીક્ષાનો મુદ્દો ઉઠાવ્યો છે। પરીક્ષાનો મુદ્દો ઉઠાવવો તે ખોટી વાત નથી, પરંતુ તેની અંદર ચૌધરી સમાજને લઈને તેમણે મુદ્દો ઉઠાવ્યો છે। તેમણે કોઈક ચોક્કસ સમાજને ટાર્ગેટ કરવા માટેનો જાણે કે તેમણે કોઈકે આખી સોપારી આપી હોય તે રીતે ચૌધરી સમાજને યુવરાજસિંહ ટાર્ગેટ કરી રહ્યા છે, અને જેને લઈને ચૌધરી સમાજમાં ચારેકોરા રોષ જોવા મળી રહ્યો છે। ચૌધરી સમાજની લાગણી છે કે યુવરાજસિંહ દ્વારા માફી માંગવામાં આવે અને આજથી કોઈ ચોક્કસ સમાજને ટાર્ગેટ કરવાનું યુવરાજસિંહ બંધ કરે। જી જયંતિ, આજની સાથે એ પણ વાત કરવા માંગશું કે અગાઉ પણ આ પ્રકારની ઘટના સામે આવી હતી, ત્યારે પણ વિરોધ જેવું થયું હતું, આ વખતે ફરીવાર આ ઘટના સામે આવી છે? ચોક્કસથી યુવરાજસિંહ દ્વારા અગાઉ પણ આ પ્રકારનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો અને ચોક્કસ સમાજને ટાર્ગેટ કરવામાં આવ્યો હતો, એટલે કે ચૌધરી સમાજ લઈને તેમણે મુદ્દો ઉઠાવ્યો હતો। ત્યારે ફરીથી વનરક્ષકની પરીક્ષાને લઈને, મેરિટને લઈને જે તેમણે મુદ્દો ઉઠાવ્યો છે તો પણ ચૌધરી સમાજના જે ઉમેદવારો પાસ થયા છે તેમના પર ટીક માર્ક કરવામાં આવ્યું છે અને તેમને લઈને આખો મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે। ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે શું અન્ય સમાજ દ્વારા પણ મેરિટની અંદર તેઓ પણ અવલ છે, તો શું કામ એ લોકોના નામ પર ટીક નથી થતું, માત્ર ચૌધરી સમાજ પર શું કામ ટીક કરવામાં આવે છે? અગાઉ જે પેપર લીક થયા છે તેની અંદર અલગ અલગ સમાજના જે લોકો હતા તેઓ જોડાયેલા હતા, તો માત્ર ને માત્ર ચૌધરી સમાજને શું કામ બદનામ કરવામાં આવી રહ્યો છે? તેને લઈને ચૌધરી સમાજમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે। લોકોનું એવું માનવું છે કે યુવરાજસિંહ જાડેજાને કોઈક દ્વારા ચોક્કસ ટાર્ગેટ આપવામાં આવ્યો છે અને ચૌધરી સમાજને બદનામ કરવા માટેનું જે આખું કાવતરું છે તે યુવરાજસિંહ કરતા હોય તેવું લાગી રહ્યું છે। જી જી જયંતિ, તો તમામ વિગતો આપવા બદલ આપનો આભાર। તો આપણી સાથે સમાજ અગ્રણી હરિભાઈ ચૌધરી જોડા ચૂક્યા છે। હરિભાઈ, આપને સીધો પ્રશ્ન પૂછવા માંગીશ, વીટીવીમાં આપનું સ્વાગત છે। જે પ્રકારે સમગ્ર મામલું સામે આવ્યું છે, આપ કહી રહ્યા છો કે યુવરાજસિંહ માત્ર એક સમાજ અને ચૌધરી સમાજને ટાર્ગેટ કરી રહ્યા છે, હવે તેને માફી માંગી લીધી છે, શું કહેવું છે આપનું? યુવરાજસિંહ જોડે મારે અગાઉ બી વાત થઈ હતી, માણસા સ્કૂલની અંદર પેપરનો પ્રોબ્લેમ આવ્યો ત્યારે યુવરાજસિંહ પોતે કબૂલ હતું ભાઈ આ સ્કૂલનો પ્રોબ્લેમ નથી। યુવરાજસિંહ મારી જોડે અવારનવાર વાત બી થતી હોય છે, માફી માંગી લીધી હોય તો વાંધો નહીં, પણ અમારા ચૌધરી સમાજ હંમેશા બધી જગ્યાએ સંસ્થાઓ ગાંધીનગરથી મોડીને અગ્નિ પરીક્ષા આપી રહી છે। એના મા બાપ અહીંયા ફી ભરીને ગાંધીનગરમાં ભાડાના મકાનમાં રહી અને સરકારી નોકરીઓ માટે જે ક્લાસીસ અને લાઇબ્રેરીની અંદર કામ કરે છે એટલે અગ્નિ પરીક્ષા આપી દીધી છે, એની અંદર સારું માનક માર્જિન આવ્યું અથવા તો લોકો વધારે પાસ થતા હોય તો એની લાગણી હોવી જોઈએ, એવું કંઈ ન હોય અને કદાચ કોઈ પકડાયું હોય તો એનો સરકારે એક્શન લેવો જોઈએ અને ખોટો નામ દીધો અને જો પકડાય। જેરીભાઈ, તમારી સાથે જોડાવા બદલ આપનો આભાર।